નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે 500 રૂપિયાની જનધન ખાતાની અંદર તમને સહાય નથી મળી તો તેનું પાછળનું કારણ શું છે અને આ તમે કામ કરી લેશો તો તરત તમારા ખાતામાં 500 રૂપિયાની રકમ જમા થઈ જશે અને જનધન ખાતું બંધ છે તો તમે તેને કેવી રીતે ચાલુ કરાવી શકો તેની તમામ પ્રોસેસની માહિતી આપશે। મિત્રો, આપને ખબર છે લોકડાઉનની અંદર સરકારે વિવિધ જાહેરાત કરેલી છે। સમાજના દરેક વર્ગ માટે કંઈ ને કંઈક આર્થિક સહાયની જાહેરાત કરી છે। તેમાં 500 રૂપિયાની જાહેરાત જે જનધન ખાતાની અંદર જમા થવાના છે તેને લગતી આજની માહિતી તમને આપીશું। તો મિત્રો, ખાસ વિડીયો અંત સુધી જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી તે પહેલાં મારી વિનંતી છે, તમે અમારી ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરી વોલ ઉપર ક્લિક કરજો જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો, આપણે વિડીયોની હવે શરૂઆત કરી। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, શું તમને નથી મળ્યા જનધન ખાતાના 500 રૂપિયા? તો તેના વિશેની માહિતી આપશું કે શું કરશો તો તમને મળી જશે। પહેલાં તો આપણે વાત કરી તો એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી મહિલા જનધન ખાતા ધારક છે તેને 500 રૂપિયા દરેક મહિને આપવાના છે। એટલે કે એપ્રિલમાં 500, મેમાં 500 અને જૂનમાં 500 એમ 3 મહિના સુધી 500 રૂપિયા મળશે। હવે વાત કરી તો દેશના કુલ જનધન ખાતામાંથી 52% ખાતા છે તે મહિલાના નામ પર છે। આ મહિલા જનધન ખાતામાં 3 મહિનામાં કુલ 1500 રૂપિયા સરકાર દ્વારા જમા થશે। હવે કેન્દ્ર સરકાર દ્વારા જનધન ખાતામાં 500 રૂપિયાનો એક વધુ હપ્તો જમા કરવામાં આવ્યો છે। એટલે કે એપ્રિલ માસનો 500નો હપ્તો આપણે પહેલાં એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં જમા કરવામાં આવ્યો હતો ને હાલમાં મે માસનો 500 રૂપિયાનો હપ્તો છે તે જમા થઈ રહ્યો છે। 10 તારીખ સુધીમાં જનધન ખાતામાં જમા થઈ જશે। એટલે કે અત્યાર સુધી તમને કુલ 1000 રૂપિયા મળી ગયા છે એપ્રિલ મહિનાનો 500નો હપ્તો અને મે મહિનાનો 500નો હપ્તો। હજી એક જૂન મહિનાની અંદર પણ 500નો હપ્તો આવશે। જો તમે મહિલા છો અને જનધન ખાતું તમારી પાસે છે અને 500નો હપ્તો તમારા ખાતામાં જમા નથી થયો તો તમારા માટે આ ખાસ અગત્યનો વિડીયો છે। તો તેના પાછળનું કારણ શું છે તે તમને જણાવીશું। તેનું કારણ છે કે તમારું જનધન ખાતું બંધ છે, નહીંતર તમારા ખાતામાં રૂપિયા જમા થઈ ગયા હોય। જો લાંબો સમય સુધી ખાતાનો ઉપયોગ કરવામાં ન આવે તો ખાતું બંધ કરી દેવામાં આવતું હોય છે। આપને ખબર જ છે, તમે બેંકમાં કોઈ પણ ખાતું ખોલાવ્યું હોય, લાંબા સમય સુધી તેનો ઉપયોગ ન કરો તો તે ખાતું બંધ થઈ જતું હોય છે, નિષ્ક્રિય થઈ જતું હોય છે। જો તમને પણ આ પ્રશ્ન છે તો આજે આપણે જોઈશું કે ખાતું ફરીથી ચાલુ કરવાની પ્રોસેસ। સૌથી પહેલાં તો તમારે બેંકે જઈ એ તપાસ કરવાની રહેશે કે તમારું ખાતું બંધ થવા પાછળનું કારણ શું છે। હવે મિત્રો, જો તમારા ખાતાની અંદર 500ની રકમ જમા નથી થઈ તો એના મતલબ એમ છે તમારું જનધન ખાતું બંધ છે। હવે આપણે સૌથી પહેલાં તો એ તપાસ કરવી પડશે કે આપણું ખાતું બંધ થવા પાછળનું કારણ શું છે। તો હવે આગળ ખાસ માહિતી જોઈ વિડીયોમાં। મિત્રો, અહીંયા તમને માહિતી આપું તો જનધન યોજનાની શરૂઆત 2014ની અંદર થઈ હતી। એટલે કે આ ખાતા ઘણા સમય પહેલાં ખોલવામાં આવ્યા હતા અને ઘણા ખાતામાં 3 થી 4 વર્ષ આવા ખાતામાં કોઈ પણ રકમનું આદાન પ્રદાન કરેલ નથી ખાતા ધારક દ્વારા। પરિણામે આવા નિષ્ક્રિય ખાતા બેંક દ્વારા બંધ કરી દેવામાં આવતા હોય છે અને આવા ખાતા ચાલુ કરવા માટે ફરીથી તમારે અરજી કરવી પડે છે। હવે જોઈએ તો આવા બંધ ખાતાને ચાલુ કરવા માટે જો તમારું ખાતું આધાર કાર્ડ સાથે લિંક હશે અને ખાતું બંધ થયેલ હશે તો તેવા ખાતાને ચાલુ કરવામાં કોઈ વધારે મુશ્કેલી નહીં પડે। આધાર કાર્ડ આપી સરળતાથી બેંકે જઈ ચાલુ કરી શકશો અને યોજના હેઠળ લાભ મળી શકશે। એટલે જો તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હશે તો સરળતાથી તમે આધાર કાર્ડ લઈ બેંકે જશો તો તમને આ યોજનાનો લાભ મળવા મળશે અને ખાતું ચાલુ થઈ જશે। પરંતુ જેનું ખાતું લિંક નથી તેનું ખાતું ત્યાં સુધી તમે ચાલુ નહીં કરી શકો કે જ્યાં સુધી તેમનું ખાતું આધાર કાર્ડ સાથે લિંક નહીં થાય। આની વિશેષ તમને જાણકારી તો બેંકેથી મળશે, પણ જનધન ખાતું ચાલુ કરવા માટે તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે। તેના વિના તમારું ખાતું ચાલુ થઈ શકશે નહીં। તો મિત્રો, તમે વિશેષ જાણકારી બેંકે જઈ મેળવી શકો છો અને આ પ્રોસેસ દ્વારા તમે તમારું જનધન ખાતું છે તે બંધ થઈ ગયું હોય તો ચાલુ કરી શકશો, જેના પરિણામે જે 500ની સહાય મળે છે તે પણ મળશે અને ભવિષ્યમાં આવનારી સહાય પણ તમને આ ખાતામાં મળતી રહેશે। તેના માટે તમારે સમયે સમયે ખાતાની અંદર થોડી ઘણી લેવડ દેવડ કરવી, રૂપિયા જમા કરવા અને ઉપાડવા,
પરિણામે તમારું ખાતું સતત ચાલુ રહે અને સરકાર દ્વારા જ્યારે આવા વખત લાભ મળતા હોય છે ત્યારે તેનો તમે ફાયદો ઉઠાવી શકો। મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।